મિત્રો, આપણે સૂક્ષ્મજીવોનો ઘરગથ્થુ ઉત્પાદનમાં શું ફાળો છે એના વિશે આપણે ચર્ચા કરી. આજે આગળ જોઈશું કે ઔદ્યોગિક ઉત્પાદનમાં સૂક્ષ્મજીવો જે છે એનો ફાળો શું છે. ઔદ્યોગિક ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોના ફાળામાં આપણે મુખ્ય ત્રણ બાબત કે ત્રણ ટોપિક ભણવાના છે. પહેલું છે આથવણયુક્ત પીણા અથવા તો આપણે બેવરેજીસ, આલ્કોહોલિક બેવરેજીસ અથવા તો દારૂ કેવી રીતે બનાવવામાં આવે છે ઇન્ડસ્ટ્રીયલ લેવલે, એના વિશે. બીજું આપણે ભણીશું એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન સૂક્ષ્મજીવોની મદદથી. અને ત્રીજો જે આપણો ટોપિક છે તે છે અમુક દવાઓ અને અમુક પ્રકારના ઉત્સેચકોનું ઉત્પાદન. તો ત્રણ બાબતો જેને કહેવાય કે આપણા ટોપિકની અંદર ઔદ્યોગિક ઉત્પાદનમાં આપણે અભ્યાસ કરવાનો છે. ઇન્ડસ્ટ્રીયલ લેવલો ઉપર જેને કહેવાય કે જે આથવણની પ્રોસેસ અથવા તો જે બેક્ટેરિયાને ઉછેરવામાં આવે છે, તો તેના માટે મોટા વાસણો, તમે ટેક્સ્ટબુકની અંદર આકૃતિ પણ જોઈ શકો છો, મોટા વાસણોનો ઉપયોગ કરવામાં આવે છે, મોટા વેસલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. આ જે મોટા વાસણો જે હોય ને તેને આથવણકારકો તરીકે ઓળખવામાં આવે છે. એટલે આથવણકારકો શું છે એ વસ્તુ તમને ખ્યાલ હોવો જોઈએ. તો નંબર વન સ્ટાર્ટ કરીએ, આથવણયુક્ત પીણા અથવા તો આલ્કોહોલિક બેવરેજીસ. તો આના વિશે આપણે આમ તો શ્વસન ચેપ્ટર જે છે 11th અંદર એના વિશે આપણે ત્યારે પણ આપણે થોડીક માહિતી જોઈ હતી. સેકેરોમાઇસિસ સેરીવિસી જે ઈસ્ટ જે છે તેની મદદથી આલ્કોહોલિક પીણું જેને કહેવાય બનાવવામાં આવે. સેકેરોમાઇસિસ સેરીવિસી જે છે તેને બેવર્સ ઈસ્ટ તરીકે પણ ઓળખાય. આપણે જો કે બેકર્સ ઈસ્ટ એવું પણ આપણે ભણી ગયા લાસ્ટ લેક્ચરમાં કે બેકરી એના ઉપરથી બેકર્સ ઈસ્ટ, અહીંયા બેવરેજીસ એટલે કે પીણા એના ઉપરથી બેવર્સ ઈસ્ટ. તો આપણે 11th ભણતા હતા ત્યારે પણ આપણે ચર્ચા કરી કે આલ્કોહોલ જે છે અથવા તો ઇથેનોલ જે છે તે ઇન્ડસ્ટ્રીયલ રીતેથી પણ બનાવી શકાય અને આવી રીતે ફર્મેન્ટેશન અથવા તો આથવણ દ્વારા પણ બનાવી શકાય. પણ જે પીવાનો હોય છે અથવા તો જેને આપણે બેવરેજીસ કહીએ છીએ, પીવા માટે જે આલ્કોહોલનો ઉપયોગ કરવાનો હોય તો તે સામાન્ય રીતે આવી રીતે ઈસ્ટ દ્વારા આથવણની પ્રક્રિયાથી જેને કહેવાય બનાવવામાં આવે છે. ત્યારે આપણે એવી પણ ચર્ચા કરેલી હતી કે ઇન્ડસ્ટ્રીયલ લેવલથી બનાવવામાં આવતો જે આલ્કોહોલ છે અને આવી રીતે ઈસ્ટ દ્વારા કે સૂક્ષ્મજીવ દ્વારા બનતો જે આલ્કોહોલ છે એની અંદર રાસાયણિક જે અમુક પ્રોપર્ટી છે, જે બંધ કોણ છે, બોન્ડ એંગલ્સ વિશે આપણે ચર્ચા કરેલી હતી, તમે કેમિસ્ટ્રીમાં વધુ અભ્યાસ કરશો, કે જે અલગ અલગ હોય જેથી તેની જે અસર છે ઇન્ડસ્ટ્રીયલ લેવલથી બનાવેલો જે આલ્કોહોલ છે એ જો આપણે પીએ અને આવી રીતે બનાવેલો જે આલ્કોહોલ જે છે એ આપણે પીએ તો એ બંનેની અસર જે છે એમાં પોટેન્સીમાં ડિફરન્સ આવે. આલ્કોહોલ જે ઇન્ડસ્ટ્રીયલ લેવલથી બનાવવામાં આવે છે તે વધુ સ્ટ્રોંગ હોય, તેની અમુક પ્રકારની સાઇડ ઇફેક્ટ પણ આપણને વધુ આવે. તો બેવરેજીસ જે છે તે આવી રીતે સૂક્ષ્મજીવોની મદદથી બનાવવામાં આવે. અને ત્યારે પણ આપણે જોયું હતું કે સૂક્ષ્મજીવ છે તેને મોલાસીસ અથવા તો આપણે એને સુક્રોસ છે કે ગ્લુકોઝ છે કે કોઈ ખોરાક જે છે એવું ધરાવતું સંવર્ધન માધ્યમમાં આપણે આ ફૂગને નાખીએ તો આ ફૂગ જે છે તે સંવર્ધન માધ્યમમાંથી ખોરાક લેશે અને પોતાના કોષની અંદર ઊર્જા મેળવવા માટે અજારક શ્વસન કરશે અને પેલું ગ્લાયકોલિસિસ થશે અને બીજું આથવણની પ્રક્રિયા થશે અને આથવણની પ્રક્રિયામાં આલ્કોહોલિક આથવણ કરશે અને ફાઇનલી ઇથેનોલ ઉત્પન્ન કરશે. આ ઇથેનોલ જેને કહેવાય બહારના માધ્યમમાં જશે. આગળ જોઈએ તો આલ્કોહોલિક બેવરેજીસ જે છે ને એના ઘણા બધા પ્રકાર છે, જેમ કે બિયર છે, વાઇન છે, બીજા પ્રકારની અંદર વિસ્કી છે, બ્રાન્ડી છે, રમ છે અને આના સિવાય ઘણા બધા પ્રકાર છે પીણાઓના. હવે આપણે ખાસ યાદ રાખવાનું છે કે જો જવ અથવા તો ચોખા કે અન્ય ધાન્યયુક્ત પાણી હોય, આ પાણીની અંદર આપણે સેકેરોમાઇસિસ સેરીવિસીને ઉછેરીએ છીએ, તો જે બનતું પીણું હોય ને તેને આપણે બિયર તરીકે ઓળખીએ છીએ, જેમાં સામાન્ય રીતે 4-8% જેવું આલ્કોહોલનું પ્રમાણ જોવા મળે. જો આપણે સેકેરોમાઇસિસ સેરીવિસી કે અન્ય ફૂગને જો ફળના રસની અંદર ઉછેરીએ, સંવર્ધન માધ્યમ તરીકે ફળનો રસ રાખીએ, તો બનતી જે પ્રોડક્ટ્સ અથવા તો પ્રકારનું જે પીણું છે તેને વાઇન તરીકે ઓળખવામાં આવે, જેમાં 10-12% જેવું આલ્કોહોલનું પ્રમાણ હોય છે. અને મિત્રો, આપણે 11th જોયું કે ઈસ્ટ જે છે ને તે 13%થી વધુ સંવર્ધન માધ્યમમાં આલ્કોહોલનું પ્રમાણ વધે તો એ પોતાનું મૃત્યુ થાય. તો ત્યારે આપણને એવો ક્વેશ્ચન હતો કે કેવી રીતે આલ્કોહોલિક પીણામાં 13%થી વધુ જેને કહેવાય
કે સાંદ્રતા મેન્ટેન કરવા માટે શું કરવામાં આવે. તો ત્યારે આપણે ચર્ચા કરેલી હતી કે એ લોકો સર્ધન માધ્યમ ધરાવતું જે ધારો કે કોઈ બીકરની અંદર આ વસ્તુ કરેલી છે તો આ બીકરને ગરમ કરવામાં આવે, ગરમ કરે એટલે ઇથેનોલ જે છે એ એટલા તાપમાને જ ગરમ કરવાનું કે જેથી ઇથેનોલ જે છે તે બાષ્પ સ્વરૂપે ઉપર નીકળે અને પાછું જેને કહેવાય કે અન્ય પાત્રમાં ઠંડુ કરીને બાષ્પને ઠંડી કરીને ઇથેનોલ મેળવવામાં આવે એટલે કે નિસ્યંદન કરવામાં આવતું. તો ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા બિયર અને વાઇનની અંદર નિસ્યંદન કરવામાં આવતું નથી. જ્યારે વિસ્કી, બ્રાન્ડી અને રમ કે જેની અંદર આલ્કોહોલના પર્સન્ટેજ વધુ છે આની અંદર જેને કહેવાય કે નિસ્યંદન કરવામાં આવે છે, આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી. એટલે કેવા પ્રકારનું આલ્કોહોલિક પીણું બનશે ને તેનો આધાર જેને કહેવાય કે આથવણ માટે આપણે કાચા માલનો જે પ્રકાર છે અને પ્રક્રિયાનો પ્રકાર છે, પ્રક્રિયાનો પ્રકાર એટલે કે નિસ્યંદન કરીએ છીએ કે નથી કરતા તે, અને કાચા માલનો પ્રકાર એટલે કે તમે જોઈ શકો કે જવનું પાણી છે કે ફળનો રસ છે કે અન્ય કંઈક કોઈ સંવર્ધન માધ્યમ છે. તો આથવણ માટે કાચા માલનો પ્રકાર અને કઈ પ્રોસેસથી આપણે જેને કહેવાય બનાવીએ છીએ, મીન્સ કે નિસ્યંદન કરીએ છીએ કે નથી કરીએ, એને આધારે જેને કહેવાય કે વિવિધ પ્રકારના આપણને આલ્કોહોલિક પીણાઓ મળે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે શેમાં નિસ્યંદન કરવામાં આવતું નથી અને શેમાં નિસ્યંદન કરવામાં આવે છે, બેકર્સ ઇસ્ટ શું છે અને બેકર્સ ઇસ્ટ તરીકે કોનો ઉપયોગ થાય છે. આગળ જોઈએ પ્રતિજૈવિક દ્રવ્યો, એન્ટીબાયોટિક્સ. તો સૂક્ષ્મજીવ દ્વારા જેને કહેવાય કે એન્ટીબાયોટિક્સ, આમ તો આપણને ખ્યાલ જ છે એન્ટીબાયોટિક્સ શું છે અને શેમાં એનો ઉપયોગ થાય છે. તો સૂક્ષ્મજીવ દ્વારા એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન 20મી સદીની જેને કહેવાય અત્યંત મહત્વપૂર્ણ શોધ અને માનવ કલ્યાણ માટે મોટી ઉપલબ્ધિ સમાન છે. શબ્દ મિત્રો સમજીએ, ખૂબ જ જરૂરી છે કે એન્ટી ગ્રીક શબ્દ છે, એન્ટીનો મિનિંગ છે વિરુદ્ધ અથવા તો પ્રતિ, અને બાયો એટલે જીવન, એટલે કે ઓલ ઓવર જેને કહેવાય કે એન્ટીબાયોટિક જે છે એનો મિનિંગ થાય છે જીવન વિરુદ્ધ. પરંતુ આ જે જીવન વિરુદ્ધ જે છે તે બેક્ટેરિયા માટે અથવા તો બેક્ટેરિયાના સંદર્ભમાં આપણે એને જીવન વિરુદ્ધ તરીકે વ્યાખ્યાયિત કરીએ છીએ. જ્યારે મનુષ્યના સંદર્ભમાં એન્ટીબાયોટિકનો મિનિંગ થાય છે પૂર્વજીવન. કેવી રીતે? તો કે આપણું જે રોગગ્રસ્ત શરીર જે છે એને એન્ટીબાયોટિકની મદદથી આપણે પહેલા જેવું બનાવી શકીએ. એન્ટીબાયોટિક્સ જે છે તેનું નિર્માણ કેટલાક સૂક્ષ્મજીવો દ્વારા થાય છે. એન્ટીબાયોટિક્સ એટલે એક પ્રકારના રસાયણ કે જે એક પ્રકારના સૂક્ષ્મજીવો દ્વારા નિર્માણ પામે છે અને જે અન્ય સૂક્ષ્મજીવને મારી નાખે છે અથવા તો એની વૃદ્ધિને મંદ કરે છે. ખાસ ધ્યાન રાખવું કે એન્ટીબાયોટિક્સ બે પ્રકારની હોય છે જે તમે આગળ ભણશો. એક છે બેક્ટેરિસિડલ અને બીજું છે બેક્ટેરિયોસ્ટેટિક. બેક્ટેરિસિડલ પ્રકારની જે એન્ટીબાયોટિક છે તે સૂક્ષ્મજીવને મારી નાખે અને જ્યારે બેક્ટેરિયોસ્ટેટિક પ્રકારની જે એન્ટીબાયોટિક છે તે સ્ટેટિક, સ્ટેટ એટલે કે આમ સ્થિર, અથવા તો તે વૃદ્ધિને સ્ટોપ કરે, સ્થિર કરી દે. તો બે પ્રકારની એન્ટીબાયોટિક સામાન્ય રીતે જોવા મળે છે. ચર્ચા કરીએ કે અકસ્માતે આકસ્મિક રીતે શોધાયેલી સૌ પ્રથમ એન્ટીબાયોટિક, તો એલેક્ઝાન્ડર ફ્લેમિંગ નામના વૈજ્ઞાનિક સ્ટેફાઇલોકોકસ બેક્ટેરિયા ઉપર પ્રયોગ કરતા હતા. ખાસ ધ્યાન રાખવું, સ્ટેફાઇલોકોકસ બેક્ટેરિયા ઉપર પ્રયોગ કરતા હતા અને આ દરમિયાન તેને ઉપયોગમાં લીધેલી જે પ્લેટ હતી તેઓએ સાફ કરેલી નહોતી અને આ પ્લેટ ઉપર મોલ્ડ અથવા તો ફૂગ જે છે તેનો ઉછેર થયેલો હતો, ફૂગ ઉછરેલી હતી. તેઓએ નોંધ્યું કે પ્લેટ પર ફૂગની હાજરીમાં બેક્ટેરિયા જે છે તે વૃદ્ધિ પામતા નથી અને ત્યારબાદ ક્રમિક રીતે પ્રયોગને આધારે વર્ણવ્યું કે મોલ્ડ અથવા તો ફૂગ દ્વારા એક પ્રકારનું રસાયણ ઉત્પન્ન થાય છે અને આ જે રસાયણ છે તેની હાજરીમાં તેઓ વૃદ્ધિ પામી શકતા નથી અને કાળક્રમે આ રસાયણને તેઓએ પેનિસિલિન નામ આપ્યું. આ જે મોલ્ડ હતી પ્લેટ ઉપર જે પેનિસિલિયમ નોટેટમ હતી અને તેના દ્વારા આ રસાયણ સર્જાયું તેવું તેઓએ કહ્યું. હવે આ પેનિસિલિન જે છે એનો ઉપયોગ મનુષ્યના કલ્યાણ અર્થે રોગનાશક તરીકે થઈ શકે તેવું એલેક્ઝાન્ડર ફ્લેમિંગને સૂજ્યું નહોતું, પરંતુ અર્નેસ્ટ ચેઇન અને હોવર્ડ ફ્લોરે નામના વૈજ્ઞાનિકે જેને કહેવાય સૂચવ્યું કે પેનિસિલિનનો ઉપયોગ મનુષ્યમાં બેક્ટેરિયા વિરુદ્ધ રોગો સામે લડવા માટે પણ થઈ શકે. તો અર્નેસ્ટ ચેઇન અને હોવર્ડ ફ્લોરેએ જેને કહેવાય દર્શાવ્યું કે આ પેનિસિલિન જે છે તેનો આપણે મનુષ્યની અંદર રોગના નિવારણ માટે પણ એનો ઉપયોગ થઈ શકે. તો તેઓએ એન્ટીબાયોટિકને એટલે કે અર્નેસ્ટ ચેઇન અને હોવર્ડ ફ્લોરેએ એન્ટીબાયોટિકને એક તીવ્ર ક્ષમતા ધરાવતી રસાયણ તરીકે અથવા દવા તરીકે જેને કહેવાય પ્રસ્થાપિત કર્યું.
અને ખાસ મિત્રો 1945ની અંદર જેને કહેવાય કે આ ત્રણેયને નોબેલ પ્રાઇઝ આપવામાં આવ્યું અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન પણ ઘાયલ અમેરિકી સૈનિકો જે છે એના ઉપચાર માટે પણ બહોળા પ્રમાણમાં આ એન્ટીબાયોટિક પેનિસિલિનનો ઉપયોગ કરવામાં આવ્યો. જો કે પેનિસિલિન જે છે તે હાલમાં ઉપયોગમાં લેવામાં આવતી નથી કારણ કે તેના વિરુદ્ધ રેઝિસ્ટન્સ જેને કહેવાય બેક્ટેરિયાની અંદર આવેલું છે. ખાસ પ્લેગ છે, કાળી ખાંસી છે અથવા તો જેનું બીજું નામ છે ઉટાટિયું અથવા તો વૂપિંગ કોફ. ત્રીજો રોગ છે ડિપ્થેરિયા અથવા ગલઘોટું. પછી રક્તપિત્ત અથવા તો બીજું નામ કુષ્ઠરોગ અથવા તો લેપ્રેસી. તો આ ભયાનક બેક્ટેરિયા દ્વારા થતા રોગો છે કે જેના થકી આપણે એન્ટીબાયોટિક્સ દ્વારા એનો ઉપચાર કરીએ છીએ અને ઘણા અર્થે જેને કહેવાય કે એન્ટીબાયોટિકની શોધ પછી આ રોગો જે છે એનું નિયંત્રણ આપણે કરી શકીએ છીએ. તો આજની દુનિયામાં એન્ટીબાયોટિક વિનાનું જેને કહેવાય એન્ટીબાયોટિક વિનાની દુનિયા આપણે કલ્પી શકાતી નથી. જોઈએ કે આ રોગો શું છે. વૂપિંગ કફ અથવા એનું બીજું નામ છે 100 ડેઝ કફ, એટલે કે બહુ લાંબા સમય સુધી આપણને આ રોગ રહે છે. શરદી જેવા લક્ષણો આવે, તીવ્ર ઉધરસ, તીવ્ર ઉધરસના લીધે ઉલટી થવી અને પાંસળીઓનું તૂટી જવું. ખાસ કરીને જે નાના બાળક છે એને આ રોગથી ખૂબ વધુ સહન કરવું પડે અને હવા દ્વારા ફેલાતો રોગ છે. બોર્ડેટેલા પર્ટુસિસ આ બેક્ટેરિયા જે છે જેના દ્વારા વૂપિંગ કફ જેને કહેવાય થાય છે, એટલે એક પ્રકારનું શરદી જેવો જ જેને કહેવાય અને તીવ્ર પ્રકારની ખાંસી અથવા તો ઉધરસ આવે અને જેથી ઉલટી અથવા તો પાસળીઓ પણ ક્યારેક તૂટી જઈ શકે છે. બીજો રોગ છે લેપ્રેસી અથવા તો કુષ્ઠરોગ અથવા તો હેન્સેન્સ ડિઝીઝ. લેપ્રેસી ચેતાતંત્ર, ચામડી, સ્નાયુ, આંખ, નાકને મુખ્યત્વે અસર કરે છે. એમાં મેઇન જેને કહેવાય એની અસર ચેતાતંત્ર ઉપર છે, જે એક પ્રકારના માઇકોબેક્ટેરિયમ લેપ્રે નામના બેક્ટેરિયા દ્વારા થાય. જે ટીબીના જે બેક્ટેરિયા હતા આના જેવા જ હતા, માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલાઈ, એના જેવા જ માઇકોબેક્ટેરિયમ લેપ્રે પીપીએલઓ માઇકોબેક્ટેરિયમ લેપ્રે દ્વારા આ રોગ થાય. અને ચામડીમાં જે જગ્યાએથી આ બેક્ટેરિયા પ્રવેશે તે જગ્યાએ આપણને સફેદ જેને કહેવાય ડાઘ પડે અને ડાઘના સ્થાનેથી જેને કહેવાય કાળક્રમે સેન્સેશન આપણને ચેતાતંત્રનું જે સેન્સેશન હોય તે દૂર થાય અને ચામડી દ્વારા તેઓ ઊંડે ઉતરીને ચેતામાં પ્રવેશે અને CNS જે છે એના કોષોનું વિઘટન કરે અને જેને કહેવાય કે ચેપગ્રસ્ત દર્દી જે છે એના સંપર્કમાં આવવાથી આ લેપ્રેસી અથવા તો કુષ્ઠરોગ અથવા તો જેનું બીજું નામ છે રક્તપિત્ત, રક્તપિત્ત તમે સાંભળેલું હોય તો રક્તપિત્ત આ લેપ્રેસી અને ચેપગ્રસ્ત વ્યક્તિના સંપર્કમાં આવવાથી ફેલાય છે. ડિપ્થેરિયા ત્રીજો રોગ ડિપ્થેરિયા, આપણે આમ તો જોયું હતું ચેપ્ટર નંબર 8માં કોરિનોબેક્ટેરિયમ ડિપ્થેરિયા દ્વારા ફેલાય છે. ગળામાં બળતરા, તાવ, લસિકા ગાંઠમાં સોજો તે ડિપ્થેરિયાનું મેઇન લક્ષણ છે અને હવા દ્વારા પણ ફેલાય. પ્લેગ યર્સિનિયા પેસ્ટિસ, ત્રણ પ્રકારના પ્લેગ હોય છે, બ્યુબોનિક, સેપ્ટિસેમિક અને ન્યુમોનિક. બ્યુબોનિક પ્લેગ જે છે તેમાં તાવ આવે પ્લસ લસિકા ગાંઠ જે છે એમાં સોજો આવે. સેપ્ટિસેમિક જે છે એની અંદર તાવ તો કોમન જ છે બધામાં, મેઇન લક્ષણ છે ચામડી જે છે તે કાળી થઈ જાય અને ન્યુમોનિક પ્લેગ જે છે એની અંદર જે આપણે ન્યુમોનિયા જેવા સિમ્પટમ્સ જોવા મળે, શ્વાસ લેવામાં તકલીફ થાય અને મનુષ્ય અને પ્રાણી બંનેને થઈ શકે છે અને રોગગ્રસ્ત પ્રાણીમાં એના દ્વારા જેને કહેવાય કે હવા દ્વારા પણ ફેલાઈ શકે અથવા તો ફ્લિયા એક પ્રકારના કીટકના ડંખ દ્વારા પણ થઈ શકે છે. આપણે જોકે ઉંદર દ્વારા પ્લેગ ફેલાયેલો છે એવું આપણે સાંભળેલું હોય. આ છે વિવિધ અન્ય એન્ટીબાયોટિક્સ કે જે અલગ અલગ સ્ત્રોતોમાંથી જેને કહેવાય મેળવવામાં આવે છે, જે તમારે નોટ કરી લેવી.